હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 29મી એપ્રિલના તમામ અગત્યના કરંટ અફેર. આજે છે 29મી એપ્રિલ, આજે છે વિશ્વ નૃત્ય દિવસ. તો તમામ અગત્યના કરંટ અફેર છે આજના આપણે ચર્ચા કરશું. સૌથી પહેલા એક પ્રશ્ન તમારા માટે લાસ્ટ વિડીયોમાંથી ક્વેશ્ચન છે. પ્રશ્ન એવો છે કે હાલમાં જ ભારતનું સૌ પ્રથમ પશુ જન્મ નિયંત્રણ પ્રશિક્ષણ કેન્દ્ર છે એ કયા શહેરમાં સ્થાપવામાં આવ્યું છે? જેટલું પણ યાદ આવે લખવાનો પ્રયાસ કરવાનો છે કોમેન્ટની અંદર. તો ફટાફટ તમારો આન્સર આપો કોમેન્ટ. હાલમાં જ એશિયાની સૌથી મોટી અંડર વોટર હાઇડ્રોકાર્બન પાઇપલાઇન છે એ પૂર્ણ થઈ ચૂકી છે. આ કઈ નદી નીચે બનાવવામાં આવી છે? તો એશિયાની સૌથી પહેલી અંડર વોટર હાઇડ્રોકાર્બન પાઇપલાઇન છે અને આ બ્રહ્મપુત્રા નદીની નીચે બનાવવામાં આવી છે. તો આન્સર આવશે ઓપ્શન ડી, બ્રહ્મપુત્રા. તો આ તમે જોવો છો ઇમેજની અંદર, બરાબર, ભારતની સૌથી લાંબી અને એશિયાની પણ સૌથી લાંબી અંડર વોટર હાઇડ્રોકાર્બન પાઇપલાઇન છે બનીને તૈયાર થઈ ચૂકી છે. બ્રહ્મપુત્રા નદીની નીચે બનાવવામાં આવી છે. કુલ આની લંબાઈ 4080 મીટર છે. કેટલી છે? 4080 મીટર. એ તમે ઓફિશિયલ પેલાની અંદર પણ જોઈ શકો છો. ને એનો ડાયામીટર પણ આપેલો છે 24 ઇંચ. પણ એટલું બધું ડીપમાં નહીં જવાનું, ખાલી લંબાઈ યાદ રાખવાની. કોણે બનાવી એવું પૂછે તો આ બનાવી છે ઇન્દ્રધનુષ ગેસ ગ્રીડ કોર્પોરેશન લિમિટેડ. બાકી આ ઇન્દ્રધનુષ ગેસ ગ્રીડ કોર્પોરેશન લિમિટેડ છે એ ઘણી બધી કંપનીનો જોઈન્ટ વેન્ચર પ્રોજેક્ટ છે, જેમાં ઓએનજીસી, નુમાલીગઢ રિફાઇનરી, ઓઇલ, ગેલ આવી બધી કંપનીઓનો સમાવેશ થાય છે. આ એશિયાની સૌથી મોટી અંડર વોટર હાઇડ્રોકાર્બન પાઇપલાઇન છે, બ્રહ્મપુત્રા નદી નીચે બની છે, લંબાઈ 4080 મીટર. કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રાલય અને આવાસ શહેરી બાબતોનું મંત્રાલય એમના દ્વારા દેશમાં કુલ કેટલા ઈટ રાઇટ ફૂડ સ્ટ્રીટ છે એને વિકસિત કરવામાં આવશે? ફૂડ સ્ટ્રીટ તો ખબર પડે ને, જ્યાં આખી ગલીની અંદર ખાવા પીવાની જ વસ્તુ મળતી હોય, લારીઓ ઊભી હોય, એને કહેવાય ફૂડ સ્ટ્રીટ. તો હવે ઈટ રાઇટ ફૂડ સ્ટ્રીટ, આ ઈટ રાઇટ નો દરજ્જો છે એ આપવાનું કામ કોણ કરે? FSSAI. FSSAI. તમે ઘણાની અંદર ફૂડ પેકેટમાં તમે આવું જોયેલું હશે, FSSAI નો લાયસન્સ નંબર હશે. એટલે કે એ વસ્તુ ખાવા માટે ગુણવત્તા યોગ્ય છે, એનાથી તમને નુકસાન નથી થતું. પણ જે સ્ટ્રીટ ફૂડ હોય ને એમાં એવું ના હોય, કેમ કે મેઇનલી છે એમાં હાઇજીનેશનનું ધ્યાન ન રાખવામાં આવતું હોય. ક્લિયર? તો હવે આવાસ અને શહેરી બાબતોનું મંત્રાલય અને સ્વાસ્થ્ય મંત્રાલય આ બંને મળીને કામ કરી રહ્યા છે ઈટ રાઇટ ફૂડ સ્ટ્રીટ, બરાબર, એટલે કે હાઇજીનેશન યુક્ત ફૂડ સ્ટ્રીટ ગલીઓનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે. તો આવી કેટલી ગલીઓનું નિર્માણ કરશે? આવી 100 ગલીઓનું નિર્માણ કરશે ફૂડ સ્ટ્રીટ. ઈટ રાઇટ ફૂડ સ્ટ્રીટ કેટલા બનાવવામાં આવશે? 100. ક્લિયર? ઓપ્શન એ આપણો આન્સર થશે. ઈટ રાઇટ ફૂડ છે, બરાબર, કુલ એવા 100 ઈટ રાઇટ ફૂડ સ્ટ્રીટ છે બનાવવામાં આવશે. બંને મંત્રાલય મળીને કરશે. તો પ્રશ્નમાં એમ પણ આવે કે કયું મંત્રાલય મળીને કરશે? તો સ્વાસ્થ્ય મંત્રાલય અને આવાસ શહેરી બાબતો મંત્રાલય બંને મળીને આ બનાવશે. ક્લિયર? તો ક્વેશ્ચન રિવર્સમાં પણ આવે. ટોટલ કેટલા બનાવશે? 100 બનાવશે. અને કયા મિશનનો એક ભાગ છે? તો કે નેશનલ હેલ્થ મિશનનો એક ભાગ છે. દરજ્જો કોણ આપશે? તો કે FSSAI, બરાબર, ફૂડ સેફ્ટી સ્ટાન્ડર્ડ ઓથોરિટી ઓફ ઇન્ડિયા. તો એમના દ્વારા આ દરજ્જો આપવામાં આવશે. એક ઈટ રાઇટ ફૂડ સ્ટ્રીટના નિર્માણ પાછળ કેટલો ખર્ચ કરવામાં આવશે? તો કે 1 કરોડ રૂપિયાનો. ક્લિયર? તો આ બધું ખાસ તમારે યાદ રાખવાનું છે. હાલમાં કયા સંગઠન દ્વારા સ્ટેટ ઓફ ધ ગ્લોબલ ક્લાઇમેટ રિપોર્ટ 2022 બહાર પાડવામાં આવ્યો છે? તો કયા સંગઠને આ બહાર પાડ્યો છે? આ પાડ્યો છે WMO, વિશ્વ હવામાન સંસ્થા, વર્લ્ડ મેટ્રોલોજીકલ ડિપાર્ટમેન્ટ છે, એમના દ્વારા આ ધ સ્ટેટ ઓફ ધ ગ્લોબલ ક્લાઇમેટ રિપોર્ટ છે એ બહાર પાડવામાં આવ્યો છે. શું કે છે? 2022નું જે એવરેજ તાપમાન છે એ 1850 થી લઈને 1900 સુધીના જે એવરેજ તાપમાન છે એના કરતા 1.15 ડિગ્રી સેલ્સિયસ વધારે ગરમ છે. અને 2022 એવું અનુમાન છે કે 5મું અથવા તો સૌથી છઠ્ઠું ગરમ વર્ષ બનશે. અત્યાર સુધીનું 5મું કે 6ઠ્ઠું ગરમ વર્ષ બનશે 2022. બાકી હજી ક્લિયર ડેટા નથી આવેલો કે 5મું બનશે કે 6ઠ્ઠું, પણ અત્યારે અનુમાન છે 5મું કે 6ઠ્ઠું બનશે. બાકી વિશ્વ હવામાન સંસ્થાની થોડીક વાત કરતો મુખ્ય મથક સ્વિટ્ઝરલેન્ડના જીનેવામાં છે. WHO નું પણ ત્યાં જ છે અને WMO નું પણ ત્યાં જ છે. અને બાકી વાત કરું તો આની સ્થાપના 23 માર્ચ 1950 ના રોજ થઈ હતી.
હાલમાં જ કયા મંત્રાલય દ્વારા ઉડાન 5 યોજના શરૂ કરવામાં આવેલી છે? તો નાગરિક ઉડ્ડયન મંત્રાલયે આ યોજના શરૂ કરી છે. તો આન્સર આવશે નાગરિક ઉડ્ડયન મંત્રાલય ઉડાન 5. તો આ એટલા માટે અગત્યની છે, આમાં ઘણું બધું જેટલું પણ અગત્યનું આવે છે હું તમને કહું છું. પહેલા તો પૂરું નામ પૂછે, ઉડે દેશ કા આમ નાગરિક. ઓકે, હવે આ ઉડાન 5 છે એમાં કઈ કઈ વસ્તુ પર ભાર મૂક્યો છે? તો કેટેગરી 2 અને કેટેગરી 3 ના જે વિમાનો છે એના ઉપર ખાસ ભાર મૂક્યો છે. હવે કેટેગરી 2 એટલે શું? તો કે જે વિમાનોમાં પેસેન્જરની કેપેસિટી છે, બરાબર, એ 20 થી 80 હોય તો એને કહેવાય કેટેગરી 2 નું પ્લેન, અને કેટેગરી 3 માં 80 થી વધારે પેસેન્જર હોય તો એવા પ્લેનને કહેવાય કેટેગરી 3 નું પ્લેન. ઓકે, તો બે કેટેગરીના પ્લેન ઉપર ખાસ ભાર મૂકવામાં આવશે. હવે વાયબિલિટી ગેપ ફંડિંગ છે, ઓકે, એ પહેલા 500 કિલોમીટર ઉપર આપવામાં આવતું હતું અને હવે આને વધારીને 600 કિલોમીટર કર્યું છે. હવે આ વાયબિલિટી ગેપ ફંડિંગ એટલે શું? હવે સરકાર એવું કે હવે આ યોજના છે, બરાબર, એના અંતર્ગત સરકારો છે એરલાઇન્સ કંપનીની ટિકિટ સસ્તામાં આપવાનું કહે છે. સસ્તામાં આપે તો ઘણીવાર પેસેન્જર ન હોય તો એરલાઇન કંપનીઓને લોસ જાય. તો લોસ જાય તો એ લોસ છે એ કંપની નહીં ભોગવે. સરકાર એમ કહે છે કે તમારો જે લોસ થાય એ અમે રિકવર કરી આપશું. તો ઘણી વખત આવા લોસના કારણે એરલાઇન કંપની ખાડામાં પણ જતી રહે. તો એવું ના થાય માટે સરકાર એમ કહે છે કે અમે આ વાયબિલિટી ગેપ ફંડિંગથી તમને જે લોસ છે એ તમારો રિકવર કરી આપશું. તો સસ્તામાં ટિકિટ વેચવામાં થતું જે નુકસાન છે એની રકમ સરકાર દ્વારા ભરપાઈ કરવામાં આવે એને કહેવાય વાયબિલિટી ગેપ ફંડિંગ. સમજાઈ ગયું? તો એકદમ તદ્દન સરળ લેંગ્વેજમાં મારી ભાષામાં મેં તમને વ્યાખ્યા આપી છે. બાકી ઉડાન 5 યોજના છે, બરાબર, એના અંતર્ગત છે કુલ 1000 નવા હવાઈ માર્ગો બનાવવામાં આવશે. અને જે વાયબિલિટી ગેપ ફંડિંગ છે પહેલા 500 કિલોમીટર ઉપર હતી અને હવે 600 કિલોમીટર પર કરી છે. જ્યારે આ શરૂ થઈ ને ઉડાન યોજના ત્યારે તો એમ જ કીધું હતું કે 2500 થી વધારે ટિકિટની પ્રાઇસ નહીં રાખવાની, બરાબર, બાકીનો જે ખર્ચો હશે એમાં આપી દેશું. પણ ધીમે ધીમે પછી સરકાર છે એમાં મોડિફિકેશન કરતું રહે. પહેલા 500 કિલોમીટર ઉપર રાખી હતી, હવે 600 કિલોમીટર ઉપર રાખી. 600 કિલોમીટરની અંદરની કોઈ મુસાફરી હશે તો એમાં જ સરકાર આ જે નુકસાની હશે ભરપાઈ કરશે. પહેલા 500 કિલોમીટરની અંદરની કોઈ મુસાફરી હોય, બરાબર, તો એમાં આ જે વાયબિલિટી ગેપ ફંડિંગ છે આપવામાં આવતું હતું, હવે વધારીને 600 કર્યું છે. અને 600 કિલોમીટરનું અંતર કાપવું એટલે પ્લેનને ખાલી 1 જ કલાક લાગે, બરાબર. એટલે અમદાવાદથી દિલ્હીની ફ્લાઇટ તમે લ્યો તો એપ્રોક્સિમેટલી 1 કલાકમાં હોય. તો એટલી જે ટિકિટ છે, બરાબર, એમાં કોઈ પણ પ્રકારનું કદાચ કંઈક પેલું શું કહેવાય નુકસાની ભોગવે એરલાઇન કંપની તો એ પછી સરકાર આપે. ચલો, હાલમાં જ ભારતના કયા રાજ્યમાં ભારતીય રેલવે દ્વારા બ્રોડગેજ નેટવર્કનું 100% વિદ્યુતીકરણ થઈ ચૂક્યું છે? પેલા હરિયાણાએ કર્યું હતું, હવે ઉત્તરાખંડે પણ કરી દીધું છે. આન્સર આવશે હાલમાં જ છે ઉત્તરાખંડ રાજ્ય છે ત્યાં બ્રોડગેજ નેટવર્કનું 100% વિદ્યુતીકરણ થઈ ચૂક્યું છે. અગાઉ હરિયાણા રાજ્ય ભારતનું સૌથી પહેલું રાજ્ય બન્યું હતું જ્યાં 100% વિદ્યુતીકરણ થઈ ગયું હતું, બરાબર. હવે બ્રોડગેજ, મીટરગેજ, નેરોગેજ આ બધું શેના ઉપર નક્કી થાય? બે પાટાઓ વચ્ચેની જે પહોળાઈ હોય એના આધારે, વિડ્થના આધારે. તો નેરોગેજ કોને કહેવાય? પાટા વચ્ચેની જે વિડ્થ છે 610 અથવા તો 765 હોય તો એને કહેવાય નેરોગેજ. મીટર ગેજ કોને કહેવાય? 1000 પહોળાઈ હોય પાટા વચ્ચેની તો એને કહેવાય મીટર ગેજ. અને બ્રોડ ગેજ કોને કહેવાય? 1676 હોય એને કહેવાય બ્રોડ ગેજ. આ પાટા ઉપરની લેન્થ છે એના કારણે નક્કી થાય બ્રોડ ગેજ છે, મીટર ગેજ છે કે નેરો ગેજ. સતકોશિયા વન્યજીવ અભયારણ્ય ત્યાં પહેલી વખત ઇન્ડિયન સ્કીમર પક્ષીના પ્રજનનની નોંધણી થઈ છે. આ કયા રાજ્યમાં આવેલું છે? ખાલી કહેવાનું એટલું છે કે સતકોશિયા વન્યજીવ અભયારણ્ય ક્યાં આવ્યું છે? આ ઓડિશામાં આવેલું છે. આન્સર આવશે ઓડિશા. હાલમાં જ ઓડિશાની અંદર આવેલું સતકોશિયા વન્યજીવ અભયારણ્ય ત્યાં ઇન્ડિયન સ્કીમર્સના પ્રજનનની નોંધણી થઈ છે અને આ ઓડિશા રાજ્યની અંદર આવેલું છે. ઓડિશામાં 2 ટાઈગર રિઝર્વ પણ છે, એક સતકોશિયા ટાઈગર રિઝર્વ, બરાબર, અને એક છે સિમલીપાલ ટાઈગર રિઝર્વ. અને ઓડિશાની અંદર એક નેશનલ પાર્ક પણ છે જે ખૂબ પ્રસિદ્ધ છે, બરાબર, ભીતરકનિકા રાષ્ટ્રીય ઉદ્યાન. તે પણ ખાસ પ્રસિદ્ધ છે. અને ઇન્ડિયન સ્કીમર્સ છે એનું આયુષ્ય સ્ટેટસ યાદ રાખજો, એન્ડેન્જર્ડ, લુપ્તપ્રાય છે. ક્લિયર? તો હમણાં ઘણા બધા આવા પક્ષીઓ છે ત્યાં ઓડિશામાં પ્રજનન કરતા નોંધાયા જેના કારણે આ ચર્ચાનો વિષય બનેલો. હાલમાં જ માર્કેટ ઇન ક્રિપ્ટો એક્સ આ કયા સંગઠને આને મંજૂરી આપી છે? યુરોપિયન યુનિયને આપી છે. તો આન્સર આવશે ઓપ્શન બી, યુરોપિયન યુનિયન.
હાલમાં જ યુરોપિયન યુનિયન દ્વારા માર્કેટ ઇન ક્રિપ્ટો એક્ટ એને મંજૂરી આપવામાં આવી છે અને યુરોપિયન યુનિયનની અંદર અત્યારે કુલ દેશોની સંખ્યા કેટલી છે તો કે 27 છે. બાકી યુરોપિયન યુનિયનની સ્થાપના 1 નવેમ્બર 1993 થઈ હતી. મુખ્ય મથક બેલ્જિયમના બ્રુસેલ્સમાં આવેલું છે. હાલમાં ભારત ડાયનેમિક લિમિટેડના નવા ચેરમેન અને મેનેજિંગ ડાયરેક્ટર કોણ બન્યા? એ માધવરાવ છે એના નવા ચેરમેન અને મેનેજિંગ ડાયરેક્ટર બન્યા. ઓપ્શન સી આપણો આન્સર થશે. હાલમાં જ ભારત ડાયનેમિક લિમિટેડના નવા ચેરમેન અને મેનેજિંગ ડાયરેક્ટર બન્યા એ માધવરાવ. બાકી ભારત ડાયનેમિક લિમિટેડ એક બીજા કારણથી ચર્ચામાં હતી. અમોક-3 મિસાઇલનું સફળ પરીક્ષણ હાલમાં કરેલું હતું. આ ખાસ યાદ રાખવા જેવું પોઈન્ટ છે. અમોક-3 મિસાઇલ ભારત ડાયનેમિક લિમિટેડ દ્વારા નિર્માણ કરવામાં આવેલું હતું અને ભારત ડાયનેમિક લિમિટેડના છે ભારતના રક્ષા મંત્રાલય અંતર્ગત કાર્ય કરે છે અને ક્યાં આવેલી છે તો કે હૈદરાબાદમાં આવેલી છે. હાલમાં જ ઇસરોએ PSLVની મદદથી કયા દેશના 2 સેટેલાઇટ લોન્ચ કર્યા? સિંગાપોરના 2 સેટેલાઇટ લોન્ચ કર્યા છે તો આન્સર આવશે સિંગાપોર. હાલમાં જ ઇસરો છે એણે PSLVની મદદથી એટલે કે પોલાર સેટેલાઇટ લોન્ચ વ્હીકલ એની મદદથી સિંગાપોરના કુલ 2 સેટેલાઇટ લોન્ચ કર્યા. બરાબર. કયા હતા? એક તો હતો ટેલોસ 2 LAOS2 એવી રીતે પણ તમે વાંચી શકો છો અને બીજો હતો લ્યુમેલાઇટ 4. 2 સેટેલાઇટ લોન્ચ કરી દીધા આપણે. પૃથ્વીની ઊંચાઈથી કેટલી ઊંચાઈ મૂક્યા? તો પૃથ્વીથી 586 કિલોમીટરની ઊંચાઈ આ બંને સેટેલાઇટ આપણે મૂક્યા છે. PSLVનું 57મું લોન્ચિંગ હતું. ક્લિયર? અને ટેલિઓએસ શેના માટે છે? પેલા તો બનાવ્યો કોણે? ભારત અને સિંગાપોર બંને મળીને બનાવ્યો અને આ સેટેલાઇટ ભારતને ઇમેજ મોકલશે અને વેધર કવરેજ પૂરું પાડશે. આ ટેલિઓએસની વાત થઈ. લ્યુમિલાઇટ શું કરશે? લ્યુમિલાઇટ 4 છે એ સિંગાપોરના 2 રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટે તૈયાર કર્યો છે અને આ લ્યુમિલાઇટ છે એ મેરીટાઈમ સેફ્ટી અને ઇલેક્ટ્રોનિક નેવિગેશન માટે ઉપયોગી બનશે. બંને સેટેલાઇટ વિશે ઉપયોગ પણ યાદ રાખજો. શેના માટે ઉપયોગમાં લેવાના છે. લોન્ચ ક્યાંથી કર્યા? આંધ્રપ્રદેશના શ્રી હરિકોટા ખાતે આવેલા સતીશ ધવન સ્પેસ સેન્ટર ખાતે. PSLV C-55 રોકેટનો ઉપયોગ કર્યો આ માટે તો એ પણ યાદ રાખો. લોક્ડ શિલ્ડ એક્સરસાઇઝનું આયોજન નીચેનામાંથી કયા દેશમાં થયું? આ એસ્ટોનિયામાં કરવામાં આવેલું. આન્સર આવશે ઓપ્શન સી એસ્ટોનિયા. તો લોક શિલ્ડ એક્સરસાઇઝ છે નાટોની સાયબર ડિફેન્સ સેન્ટર ઓફ એક્સિલન્સ દ્વારા આયોજિત કરવામાં આવી છે અને એસ્ટોનિયા ખાતે આનું આયોજન કરવામાં આવ્યું છે. નાટોની અંદર કુલ દેશોની સંખ્યા 31 થઈ ગઈ. પહેલા 30 હતા. ફિનલેન્ડના 31મો સભ્ય દેશ બનેલો. નાટોનું પૂરું નામ નોર્થ એટલાન્ટિક ટ્રીટી ઓર્ગેનાઇઝેશન. વિશ્વ નૃત્ય દિવસ ક્યારે ઉજવાયેલો? આજે છે 29મી એપ્રિલ. આજે છે વિશ્વ નૃત્ય દિવસ. હાલમાં જ આંતરરાષ્ટ્રીય નૃત્ય દિવસ અથવા તો વિશ્વ નૃત્ય દિવસ 29મી એપ્રિલે ઉજવાયેલો. યુનેસ્કોના સહયોગથી ITO ઇન્ટરનેશનલ થિયેટર ઓર્ગેનાઇઝેશન આ બંને મળીને વિશ્વ નૃત્ય દિવસ ઉજવે છે. સૌથી પહેલી વખત 1982માં ઉજવાયો. થોડાક ભારતના પ્રસિદ્ધ નૃત્યની વાત કરી લઈએ. જમ્મુ કાશ્મીરમાં બારવા ગીત અને હિકત નૃત્ય પ્રખ્યાત છે. પંજાબની અંદર કિકલી, ધમાન અને ભાંગડા નૃત્ય, ખાસ કરીને ભાંગડા નૃત્ય ખૂબ પ્રખ્યાત છે પંજાબનું. હરિયાણાનું સાંગ નૃત્ય, પછી ઘોડી નાચ નૃત્ય, આ બધા હરિયાણાના પ્રખ્યાત નૃત્ય છે. ઉત્તરાખંડના કંજર, કરણ આ બધા નૃત્ય ખૂબ પ્રખ્યાત છે. રાજસ્થાનનું ઘુમ્મર નૃત્ય ખૂબ પ્રખ્યાત છે. કઠપુતળી નૃત્ય પણ ખૂબ પ્રખ્યાત છે રાજસ્થાનનું. ગુજરાતના ગરબા ભવાઈ ખૂબ પ્રખ્યાત. મહારાષ્ટ્રના તમાશા નૃત્ય, લેઝિમ નૃત્ય આ મહારાષ્ટ્રના નૃત્ય છે. તમિલનાડુનું ભરતનાટ્યમ, કોટામય આ બધા નૃત્ય તમિલનાડુના છે. કર્ણાટકનું કુંજિતા નૃત્ય અને પક્ષગાન નૃત્ય આ બંને ખાસ પ્રખ્યાત છે. ઓડિશાનું ઓડિસી નૃત્ય અને સંચાર નૃત્ય પ્રખ્યાત છે. કેરળનું મોહિનીઅટ્ટમ અને કથકલી પ્રખ્યાત છે. આસામનું બિહુ અને નટપૂજા પ્રખ્યાત છે. મણિપુરનું મણિપુરી અને સંકીર્તન નૃત્ય પ્રખ્યાત છે. છત્તીસગઢનું શૈલી અને ભગોરિયા નૃત્ય પ્રખ્યાત છે. અરુણાચલ પ્રદેશનું લુંગી અને મુંજારા નૃત્ય ખૂબ પ્રખ્યાત છે. તો આ બધા વિવિધ રાજ્યોના નૃત્ય છે જે તમારે યાદ રાખવાના. ગુજરાતના થોડાક યાદ રખાવું વધારે ખૂબ પૂછાય છે પરીક્ષાની અંદર GPSCમાં. તો આ ગુજરાતની કલા સંસ્કૃતિ ભારતની કલા સંસ્કૃતિની દ્રષ્ટિએ પણ ઉપયોગી પોઈન્ટ છે. તો હાલી નૃત્ય છે એ સુરત અને તાપીના દુબળા જાતિના લોકો છે એ કરે છે. ચાલો નૃત્ય છે ડાંગના આદિવાસી લોકોનું નૃત્ય છે. તલવાર નૃત્ય છે પંચમહાલ અને દાહોદ જિલ્લાના આદિવાસી લોકોનું નૃત્ય છે. માંડવા નૃત્ય છે વડોદરા અને નર્મદા જિલ્લાના તળવી આદિવાસીનું નૃત્ય છે. ટીપણી નૃત્ય સૌરાષ્ટ્રની ચોરવાડની કોળી બહેનોનું નૃત્ય છે. મેરાયો નૃત્ય છે એ બનાસકાંઠાના વાવ તાલુકાના ઠાકોર કોમના લોકો છે આ નૃત્ય કરે છે. ડિંડુલ નૃત્ય છે એ તાપી જિલ્લાના કુકરમુંડા તાલુકાના લોકોનું નૃત્ય છે. રામિત નૃત્ય છે સુરત અને તાપી જિલ્લાનું નૃત્ય છે અને રામલી નૃત્ય છે ડાંગ અને વલસાડ જિલ્લાના
લગ્ન પ્રસંગે કરવામાં આવતું નૃત્ય છે. તો ખાસ આટલા નૃત્ય યાદ રાખવાના છે. બાકી આ સાથે આપણો અહીંયા 29મી એપ્રિલનો વિડીયો સમાપ્ત થાય છે. હવે વાત કરી દઉં આસિસ્ટન્ટનો કોર્સ છે એના અંગે હું થોડાક 1 કે 2 દિવસની અંદર હું તમારા માટે એક વિડીયો લાવીશ. બરાબર, કોર્સ પ્રાઇસ બધું જ તમને એમાં જણાવીશ, કઈ રીતનું આયોજન રહેશે બધું તમને જણાવવામાં આવશે. ક્લિયર? તો થોડાક જ દિવસોની અંદર હું તમારા માટે પણ એનાઉન્સમેન્ટ લાવી દઈશ. બરાબર, અને ફી છે નોર્મલી આપણા કરંટ અફેરના કોર્સ કરતાં તો ઘણી વધારે રહેવાની છે. ક્લિયર? 2 મહિનામાં હું તમને આખો જૂનમાં એક્ઝામ આવવાની છે, તો 2 મહિનામાં આખો કોર્સ તમને કમ્પ્લીટ કરાવી દેવામાં આવશે. ક્લિયર? અને હાઈકોર્ટની અંદર કેવા પ્રશ્ન પૂછાય છે, બરાબર, એ મને પૂરેપૂરો એક્સપિરિયન્સ છે. બરાબર, તો તમે 100% તમને એકદમ સચોટ તૈયારી કરવામાં આવશે. ક્લિયર? અને શક્ય હશે તો આપણે ફોલો પણ લેશું. તો શરૂ કરીએ, મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી રજા લઈએ. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.